ધીમા ધીમા ઢોલકના તાલ વાગી રહ્યા છે. ઘરમાં રંગ, સુગંધ અને હાસ્ય છવાયેલું છે. એ દુલ્હનના હાથમાં મહેંદીનો રંગ લાગી રહ્યો છે. એ પાન લીલા હોશ ધરી પીછાયા, લીલીછમ ભાતમાં એ રાતા તે રંગમાં, સોનાના બાજોઠીએ મોતીએ શણગાર સજી, મનના માણીગરને પામવાના ઓરતા સાથે એ ઘેલી ગોરીનું હૈયું થનગનતું અને એ કોડીલી કન્યાને મહેંદીના રંગ લગાવાઈ રહ્યા છે. એ પ્રીતમનું નામ હાથની મહેંદીમાં છુપાવીને ચિતરાવ્યું અને બહેનપણીને વારવાર શોધવાનું કહે છે. એ અંતરમાં હરખની હેલી સાથે પિયુજીની યાદ આવે છે. એ દુલારી દુલ્હનના હાથમાં મહેંદીનો ઘાટો ઘેરો રંગ જોઈ માની પાપણ ભીની થાય છે. આ હાથ જે કાલે પપ્પાની આંગળી પકડીને ચાલતો, આ જ હાથ જે માના ખોળામાં જઈને રમતો, અને આ હાથને આજે કોઈ બીજાના હાથમાં આપવાનો અવસરિયો નજીક આવી ગયો છે. કે વાટી ઘૂટીને ભર્યો વાટકો, એ રંગો હજાર તારા હાથ, એ મહેંદી તે વાવી માળવે, એનો રંગ ગયો ગુજરાત. એ મહેંદીએ રંગ લાગ્યો, મહેંદીએ રંગ લાગ્યો.